બનાસકાંઠાના દિયોદર ખાતે એસટી વિભાગના કર્મચારીઓ દ્વારા બીજા દિવસે પણ હડતાલ યથાવત રાખવામાં આવી હતી. દિયોદર એસટી ડેપોમાં વહેલી સવારથી કર્મચારીગણ એકઠા થઈ પડતર માંગણીને લઈ વિરોધ કરી રહ્યા છે, ત્યારે દિયોદર એસટી બસ સ્ટોપમાં એસટી બસ યુનિયન દ્વારા હડતાળ પાડવામાં આવતા તાલુકા અને અન્ય જિલ્લા તેમજ લાંબા રૂટ કુલ 78 રૂટ ઉપર 2 દિવસથી બસો બંધ કરવામાં આવી છે, જેમાં અંદાજિત 12 લાખથી વધુ નુકસાન આવ્યું છે. એક બાજુ એસટી બસોની હડતાળને લઈ મુસાફરોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે, જેમાં પ્રાઇવેટ સાધનો દ્વારા એસટી બસો બંધનો સીધો લાભ લઈ તેમની ગાડીના ભાડા બમણા કરી નાખ્યા છે, જેના કારણે આમ જનતાને લૂંટાવવું પડ્યું છે. જોકે હજુ સરકાર અને એસટી યુનિયનો સાથે કોઈ વાતચીત ન થઈ હોવાથી હજુ હડતાળ યથાવત છે. અમારી માંગણી 7મા પગારપંચની તથા આશ્રિતોની ભરતી 2011થી નથી થઈ તથા ખાનગીકરણ બંધના માર્શિયલનો પ્રોગ્રામ અમારા સંકલન સમિતિના આદેશ મુજબ 2 દિવસના આગળ 18-19 કાર્યક્રમ કરેલ ઘરણાનો તથા 21 તારીખથી અમે 1 દિવસની માર્શિયલ આપેલી હતી, પણ આ રૂપાણીએ કે અમે આ પગારપંચ ખોટ કરતા ના આપીએ તો ખોટ કરતા તો એમની બસો મૂકેલી છે વોલ્વો ઉદા અને સફેદ હાથી, જે 46 રૂપિયા કિલોમીટર ચૂકવવામાં આવે છે અને 2 રૂપિયા 3 રૂપિયા ફરે છે, એ રોજના 25-30 લાખ રૂપિયાનું નુકસાન કરે છે. એ નુકસાનના કારણે અમે ખોટ કરીએ છીએ. બાકી આ સેવાનો હેતુ હોય આ નફો ખોટ કરે જ, બાકી જો અમને અમારી રીતે સંચાલન કરવામાં આવે તો નફાકારક કરી શકીએ, અને આ રૂપાણીએ ના પાડેલી છે એટલે અમારો આક્રોશ કામદારોનો વધી ગયો છે. અને અમારા માગણી એપ છે કે 3જા વર્ગમાં ડ્રાઈવર કંડક્ટરને સમાવવા, 7મો પગાર પણ જ્યાં સુધી ના આપે ત્યાં સુધી આ ચોક્કસ મુદતની હડતાળ જાહેરાત કરેલી છે.